ચાલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. હવે આપણે વાત કરતા હતા લાસ્ટ લેક્ચરની અંદર રેડોક્સ પ્રક્રિયા. તો રેડોક્સ પ્રક્રિયાની અંદર આપણે ઓક્સિડેશન અને રિડક્શનની જુદી જુદી વ્યાખ્યાઓ છે એનો આપણે અભ્યાસ કર્યો. ત્યારબાદ આપણે સ્પર્ધાત્મક ઇલેક્ટ્રોન વિનિમય પ્રક્રિયાઓ પણ સમજાવી. તો ત્યાર પછીનો આપણે ટોપિક છે 8.3. તો 8.3 ટોપિક છે ઓક્સિડેશન. તો ઓક્સિડેશન આંક, તો ઓક્સિડેશન આંક વિશે છે એ આપણે સમજવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ટોપિક છે એ મોસ્ટ આઈએમપી છે. જો આ ટોપિક આવડશે આપને તો જ આગળ છે એ બધો ખ્યાલ આવશે આ ચેપ્ટરની અંદર. તો ખબર છે, આપણે ઉદાહરણ દ્વારા સમજીએ કે ભાઈ જ્યારે હાઇડ્રોજન છે, તો હાઇડ્રોજન છે એટલે શું થશે, H2 વાયુ. તો H2 વાયુ છે એ કોની સાથે, તો કે O2 વાયુ સાથે પ્રક્રિયા કરશે. તો પ્રક્રિયા કરતા છે એ આપણે શું મળે છે, તો પ્રક્રિયા કરતા આપણે 2H2O લિક્વિડ. તો આપણે 2H2O છે એ લિક્વિડ આપે છે. તો રિએક્શન સંતુલિત કરીએ તો 2H2. તો હાઇડ્રોજન સાથે ઓક્સિજન છે એ સંયોજાય અને શું બનાવે છે, તો હાઇડ્રોજન સાથે ઓક્સિજન સંયોજાય અને શું બનાવે છે, પાણી બનાવે છે. તો હવે આપણે જે ગયા લેક્ચરની વાત કરી કે ભાઈ ઇલેક્ટ્રોન વિનિમય પ્રક્રિયા છે, તો એની અંદર આની અંદર છે એ આપણે સરળતાથી છે એ સરળતાથી આપણે ખબર ન પડે કે કોણે ભાઈ ઇલેક્ટ્રોન ગુમાવ્યો છે અને કોણે ઇલેક્ટ્રોન મેળવ્યો છે. તો આ એક સરળ અભિગમ તો નથી જ, તો પણ જો આપણે વિચારીએ કે H2માંથી શું બને છે, તો તમને ખ્યાલ જ છે કે આ H2 પરમાણુ, H2 છે એ શું છે, માંથી શું બને છે, તો H2O માંથી H પરમાણુ બને છે. શું બને છે, H પરમાણુ. તો H2માંથી છે, H2માંથી શું બને છે, તો H2માંથી H પરમાણુ બને છે. તો એની અંદર છે શૂન્ય અવસ્થામાંથી છે એ શું થાય છે, તો એ H2O માં છે એ ધન અવસ્થા પ્રાપ્ત કરે છે. તમને ખબર છે H2O ઉપર અહીંયા જો અત્યારે વીજભાર કાંઈ છે નહીં, પણ આ H2O બનશે તો H2O માં શું હશે, H+ હશે, અને ઓક્સિજન છે એ માઇનસ શું હશે, 2 હશે. તો એ H2માંથી H પરમાણુ, અને જ્યારે એ H2O માં છે એ શું થશે, તો H2O માં છે H2O માં શું થાય છે, તો H2O માં છે એ ઘન અવસ્થા છે એ શું કરે છે, ધન અવસ્થા છે એ ધન અવસ્થા પ્રાપ્ત કરે છે. તો એ ધન અવસ્થા છે એ ધન અવસ્થા પ્રાપ્ત છે એ અવસ્થા પ્રાપ્ત કરે છે, પ્રાપ્ત કરે છે. ઓકે, હાલ તો હવે આપણે એની અંદર આગળ વાત કરીએ. તો આગળ આપણે સમજીએ તો એની અંદર એવી જ રીતે ઓક્સિજન પરમાણુ, તો એવી જ રીતે આપણે વાત કરીએ કે ઓક્સિજન પરમાણુ છે, તો એ ઓક્સિજન પરમાણુ શું થાય છે, તો O2માં છે એ O2માં શું હોય છે, શૂન્ય અવસ્થામાંથી શું થશે, તો શૂન્ય અવસ્થામાંથી છે એ દ્વિઋણ અવસ્થા પ્રાપ્ત કરે છે. તો દ્વિઋણ અવસ્થા છે એ અવસ્થા પ્રાપ્ત છે એ પ્રાપ્ત કરે છે. ઓકે, તો એ તમને ખ્યાલ જ છે, O2 છે, ઓક્સિજન છે, તો એ ઓક્સિજન પરમાણુ O2માં છે. જો શૂન્ય અવસ્થા એટલે અહીંયા કોઈ વીજભાર નથી, પણ ઓક્સિજન છે એમાં કેટલો વીજભાર લખવો આપણે, -2. તો -2 અવસ્થા છે એ -2 અવસ્થા શું કરે છે, પ્રાપ્ત કરે છે. તો એની અંદર આપણે વાત કરીએ કે હાઇડ્રોજનથી જો ઓક્સિજન તરફ છે ઇલેક્ટ્રોનનું વિનિમય થયું, એટલે શું થયું કે ભાઈ કઈ રીતે છે એની અંદર આપણે સમજીએ, તો ઇલેક્ટ્રોનનું વિનિમય ક્યાંથી થાય છે, તો કે હાઇડ્રોજનથી. જો હાઇડ્રોજનમાંથી શું બન્યું, હાઇડ્રોજન ધન અવસ્થા પ્રાપ્ત કરી, ધન અવસ્થા એટલે શું કર્યું, એને ઇલેક્ટ્રોન ગુમાવ્યો કહેવાય. એટલે હાઇડ્રોજનથી છે એ હાઇડ્રોજનથી ઓક્સિજન તરફ છે, તો એ ઓક્સિજન તરફ છે એ શું થશે, તો ઓક્સિજન તરફ છે એ ઇલેક્ટ્રોન છે, તો ઇલેક્ટ્રોનનું છે એ શું થશે, તો ઇલેક્ટ્રોનનું છે એ ઇલેક્ટ્રોનનો વિનિમય થાય છે. શું થાય છે, ઇલેક્ટ્રોનનો છે એ વિનિમય, તો વિનિમય છે એ વિનિમય થયો છે. ઓકે, હાલ એટલે કે H2નું છે એ શું થશે, તો હાઇડ્રોજને ઇલેક્ટ્રોન ગુમાવ્યો એટલે H2નું છે એ શું થશે, તો H2નું છે એ ઓક્સિડેશન થશે. શું થશે, H2O નું ઓક્સિડેશન. અને ઓક્સિજનનું શું થયું, તો ઓક્સિજનનું છે તો એ શું થશે, તો O2નું રિડક્શન થયું છે. શું થયું છે,
ઓટુનું છે એ ઓટુનું શું થયું છે રિડક્શન. તો આપણે આ પ્રક્રિયા દરમિયાન છે એ તમને ખબર પડી કે હાઇડ્રોજન છે એ હાઇડ્રોજન પરમાણુથી ધન અવસ્થા એટલે એણે ઇલેક્ટ્રોન ગુમાવ્યો અને ઓક્સિજન પરમાણુમાંથી દ્વિઋણ અવસ્થા પ્રાપ્ત કરી એટલે શું થશે તો કે હાઇડ્રોજન છે એમાંથી છે એ ઓક્સિજન તરફ ઇલેક્ટ્રોન ગયા એટલે હાઇડ્રોજને ઇલેક્ટ્રોન ગુમાવ્યા, ઇલેક્ટ્રોન ગુમાવે એને ઓક્સિડેશન, અને ઓટુ એ છે ઇલેક્ટ્રોન મેળવ્યા એટલે એનું શું થયું રિડક્શન. ઓકે હાલો ત્યાર પછી આપણે વાત કરીએ તો એની અંદર કે ભાઈ આ વીજભાર વિનિમય છે એ માત્ર આંશિક રીતે જ થાય છે અને તેથી તેને માત્ર ઇલેક્ટ્રોન વિનિમય પ્રક્રિયા રીતે છે એ દર્શાવવું જોઈએ નહીં કે હાઇડ્રોજન દ્વારા ઇલેક્ટ્રોન સંપૂર્ણપણે ગુમાવ્યા અને ઓક્સિજન દ્વારા ઇલેક્ટ્રોન સંપૂર્ણપણે મેળવ્યો છે. તો અહીં સમીકરણ છે એ આપણે ઉપર લખવું એના માટે જ કહેવામાં આવ્યું છે તે અન્ય સહસંયોજક સંયોજનની અન્ય પ્રક્રિયાઓ માટે છે સાચું ઠરી શકે છે. તો બીજા પણ બે ઉદાહરણ લઈએ આપણે તો એની અંદર વાત કરીએ કે ભાઈ એચ ટુ છે તો એ એચ ટુ વાયુ, તો એચ ટુ વાયુ છે એ કોની સાથે પ્રક્રિયા કરે છે સીએલ ટુ વાયુ સાથે પ્રક્રિયા કરે છે. તો સીએલ ટુ વાયુ સાથે પ્રક્રિયા કરશે તો બે અણુ છે એ શું મળે છે હાઇડ્રોજન ક્લોરાઇડના, કોના આપે છે હાઇડ્રોજન ક્લોરાઇડ. જો હાઇડ્રોજન છે એ શું થશે તટસ્થ પરમાણુમાંથી છે કેવો આયન બને છે ધન આયન, અને સીએલ પણ છે એ તટસ્થ પરમાણુમાંથી કેવો આયન બને છે ઋણ આયન બને છે. તો એની અંદર છે અહીંયા એચ ટુ છે એ શું થયું ઇલેક્ટ્રોન ગુમાવ્યો એટલે આનું એચ ટુનું છે એ શું થશે તો એચ ટુનું છે ઓક્સિડેશન થશે, અને સીએલ ટુ છે તો સીએલ ટુનું શું થશે તો સીએલ ટુનું રિડક્શન થશે. શું થશે રિડક્શન. ઓકે હાલો તો એવું હજી એક અન્ય ઉદાહરણ લઈએ તો તમને તરત ખ્યાલ આવી જાય કે ભાઈ સી એચ ફોર વાયુ એટલે કયો વાયુ થયો મિથેન વાયુ. તો મિથેન વાયુ સાથે છે ફોર સીએલ ટુની પ્રક્રિયા, તો ફોર સીએલ ટુની પ્રક્રિયા થઈ એટલે શું બનશે સી સીએલ ફોર કાર્બન ટેટ્રા ક્લોરાઇડ લિક્વિડ અને પ્લસ છે શું મળે છે હાઇડ્રોજન ક્લોરાઇડ વાયુ. શું મળે છે હાઇડ્રોજન ક્લોરાઇડ વાયુ. હવે જુઓ સી એચ ફોર અને શું છે સી એલ ટુ, તો સી એચ ફોર અને સી એલ ટુની આપણે વાત કરવામાં આવે તો સી એચ ફોરમાંથી શું થયું હાઇડ્રોજન છે જો કાર્બન સી એચ ફોર હતું એમાંથી શું થયું હાઇડ્રોજન છે એ દૂર થયો. તો હાઇડ્રોજન છે એ દૂર થયો તો અહીંયા છે એ શું કહેવાય તો હાઇડ્રોજન દૂર થવાની પ્રક્રિયા છે. તો એની અંદર તમને ખ્યાલ જ છે કે હાઇડ્રોજન દૂર થશે તો શું થશે તો હાઇડ્રોજન છે એ દૂર થશે. તો એની અંદર જો પહેલાં હું આ સરળ સમજાવી દઉં સી એલ ટુ ઝીરો હતું એમાંથી છે એ શું કર્યું એણે ઋણ અવસ્થા પ્રાપ્ત કરી એટલે અહીંયા તરત જ તમને ખબર પડી ગઈ કે ભાઈ સી એલ ટુ છે એણે ઇલેક્ટ્રોન છે એ મેળવ્યો તો સી એલ ટુનું શું થયું કહેવાય તો સી એલ ટુનું છે રિડક્શન થયું કહેવાય. બીજું હાઇડ્રોજન ગુમાવે તો એને કઈ પ્રક્રિયા કહેવાય રિડક્શનની, તો સી ઓક્સિડેશન, તો સી એચ ફોરનું શું થયું કહેવાય ઓક્સિડેશન. ઓક્સિડેશનની તમે બે વ્યાખ્યા આગળ ભણી ગયા છો શું છે ઓક્સિજનનો ઉમેરો અથવા તો શું થવું જોઈએ ઓક્સિજનનો ઉમેરો અથવા તો છે અથવા તો શું થવું જોઈએ હાઇડ્રોજનનું છે હાઇડ્રોજનનું દૂર થવું. ઓકે આવડે બધાને. હાલો તો હવે આગળ વાત કરીએ તો એની અંદર કે ભાઈ સહસંયોજક સંયોજનોની બનાવટની પ્રક્રિયાઓમાં ઇલેક્ટ્રોન વિનિમય ધ્યાનને રાખી અને વધુ વ્યવહારિક પદ્ધતિ છે ઓક્સિડેશન આંક પદ્ધતિનો વિકાસ થયો. તો આ પદ્ધતિમાં એમ માનવામાં આવ્યું છે કે ઇલેક્ટ્રોન છે ઓછા વિદ્યુત ઋણમય પરથી ક્યાં જાય છે વધુ વિદ્યુત ઋણમય પરમાણુ તરફ સંપૂર્ણપણે સ્થાનાંતરણ પામે છે. તો આપણે જે ઉદાહરણો આગળ જે બધા ભણ્યા તો એ ઉદાહરણો છે એ ઉદાહરણો તમે છે એ મેં લખેલા જ હતા તો એ પ્રમાણે છે એ ફરીથી આપણે છે ત્રણે ત્રણ ઉદાહરણો છે એ ફરીથી પાછા તમને સમજાવી દો. હાલો પહેલું ઉદાહરણ, તો પહેલું ઉદાહરણ આપણે શું જોયું હતું કે ભાઈ ટુ એચ ટુ જી સાથે કોની પ્રક્રિયા થાય ઓટુની છે ઓટુ જીની પ્રક્રિયા થાય તો એની અંદર શું થશે તો એની અંદર છે આપણે ટુ એચ ટુ ઓ શું મળે છે લિક્વિડ. એટલે જો અહીંયા એચ ટુ છે એ શું છે ઝીરો ઝીરો તટસ્થ વિદ્વાર, અહીંયા છે એચ છે એ શું થશે પ્લસ વન ઓક્સિજન છે એ માઇનસ ટુ. એટલે એનો મતલબ શું થયો કે ભાઈ આ હાઇડ્રોજન અને ઓક્સિજન છે તો હાઇડ્રોજન ઉપર ધન વીજભાર પ્લસ વન એ ઓક્સિજન ઉપર
माइनस टू एट हाइड्रोजन एक इलेक्ट्रॉन संपूर्णपणे गुमाव्यो छे, कोने गुमाव्यो छे, ऑक्सिजन ने छे गुमाव्यो छे। ओके समझण पड़ी गई। हाल एवी ज रीते बीजू उदाहरण जोईए, एच टू वायु साथ कोनी प्रक्रिया करवामां आवे, सी एल टू वायुनी प्रक्रिया करिए तो शू मळे छे आपने, टू हाइड्रोक्लोरिक वायु। शू आपे छे आपने, टू हाइड्रोक्लोरिक वायु। तो जो एच टू अँ शू छे, जीरो, सी एल टू जीरो तटस्थ, अँ हाइड्रोजन प्लस वन हो, सी एल माइनस वन हो, एट हाइड्रोजन करता सी एल विद्युत ऋणता वधारे। एटले आ सिद्धांतनी अंदर शू मानवामां आव्युं छे कि हाइड्रोजने अहीं इलेक्ट्रॉन गुमाव्यो संपूर्णपणे અને સીએલએ ઇલેક્ટ્રોન સંપૂર્ણપણે શું કર્યો, મેળવ્યો। આવડે હાલો ત્રીજું ઉદાહરણ, તો ત્રીજા ઉદાહરણની અંદર જોઈએ, સી એચ ફોર વાયુ છે તો સી એચ ફોર વાયુ સાથે કોની પ્રક્રિયા કરીએ આપણે, ફોર સી એલ ટુની પ્રક્રિયા। શું મળશે આપને, ફોર સી સી એલ ફોર, ફોર સી સી એલ ફોર, તો ફોર સી સી એલ ફોર મળશે, અને પ્લસ શું મળશે, ફોર હાઇડ્રોક્લોરિક એસિડ। તો એની અંદર છે હાઇડ્રોક્લોરિક એસિડ, તો એની અંદર છે શું આપશે, ફોરની આવે, સી સી એલ ફોર જ છે। તો હવે આપણે એની અંદર કાર્બન વાત કરીએ, રિએક્શન સંતુલિત જોઈ લઈએ, ચારને ચાર આઠ, ચાર ટુ આઠ, રેડી, ઓકે, રિએક્શન સંતુલિત। હાઇડ્રોજન છે એ શું હોય, પ્લસ વન હોય, કાર્બન છે અહીંયા શું થશે, માઇનસ ફોર થશે, સી એલ ટુ જીરો થશે, અહીંયા કાર્બન છે એ પ્લસ ફોર હશે, શું હશે, પ્લસ ફોર, સી એલ છે એ શું હશે, માઇનસ વન હશે, અને અહીંયા છે હાઇડ્રોજન પ્લસ વન હશે, અને અહીંયા છે એ શું છે, માઇનસ વન હશે। હવે જો કાર્બન છે, કાર્બન અહીંયા માઇનસ ફોર હતો, અહીંયા જો શું થઈ ગયું, પ્લસ ફોર, એટલે એને શું કર્યું કહેવાય, ઇલેક્ટ્રોન છે એ મેળવા કહેવાય, કોની પાસેથી, સી એલ ફોર પાસેથી। ઓકે આવડે બધાને, હાલો તો હવે આપણે છે આપણે ઇલેક્ટ્રોન વિનિમય છે, ઇલેક્ટ્રોન વિનિમયની ધારણા માત્ર લેણદેણને જ ધ્યાનમાં રાખે છે, અને આ એકમમાં આગળ છે સ્પષ્ટ થશે કે આ બાબત રેડોક્સ પ્રક્રિયા માટે સરળતા દર્શાવનાર છે। હવે આપણે કે કોઈ પણ સંયોજનો છે એ તત્વનો ઓક્સિડેશન આ તેની શું દર્શાવે છે, તો ઓક્સિડેશન અવસ્થા દર્શાવે છે। તો હવે આપણે વાત કરવી છે, તો એની અંદર સૌ પ્રથમ આપણે જોઈએ કે કોઈ સંયોજન, કોઈ સંયોજનમાં, તો કોઈ સંયોજનમાં છે એ સંયોજનમાં, તો કોઈ સંયોજનમાં તત્વનું, કોઈ સંયોજનમાં છે એ તત્વનું ઓક્સિડેશન આંક, તત્વનો છે એ ઓક્સિડેશન આંક, તો એ ઓક્સિડેશન આંક છે એ આંક તેની ઓક્સિડેશન અવસ્થા, તેની ઓક્સિડેશન અવસ્થા, તેની ઓક્સિડેશન અવસ્થા દર્શાવે છે, ઓક્સિડેશન અવસ્થા દર્શાવે છે, દર્શાવે છે જેને, જેને તે નિયમ, તે નિયમના આધારે, તે નિયમના આધારે નક્કી કરવામાં, તે નિયમના આધારે નક્કી કરવામાં, નક્કી કરવામાં આવે છે, આવે છે કે સહસંયોજક બંધમાં, સહસંયોજક બંધમાં, સહસંયોજક બંધમાં ઇલેક્ટ્રોન માત્ર, ઇલેક્ટ્રોન છે એ ઇલેક્ટ્રોન માત્ર, ઇલેક્ટ્રોન માત્ર વધુ વિદ્યુત ઋણમય, વધુ વિદ્યુત ઋણમય, વધુ વિદ્યુત ઋણમય તત્વના હોય છે, કોના હોય છે, વધુ વિદ્યુત ઋણમય તત્વના હોય છે। ઓકે તો સહસંયોજક બંધ, જો ઉદાહરણ આપું, હાઇડ્રોજન ક્લોરાઇડ છે તો હાઇડ્રોજનનો એક ઇલેક્ટ્રોન, સીએલનો એક ઇલેક્ટ્રોન, તો આ સહસંયોજક બંધમાં ઇલેક્ટ્રોન માત્ર છે એ વધુ વિદ્યુત ઋણમય તત્વના હોય છે, તો આ બે ઇલેક્ટ્રોન છે એ કોના છે, તો એ બે ઇલેક્ટ્રોન છે, એક તો જો સીએલનું છે, એક હાઇડ્રોજનનો, પણ આ હાઇડ્રોજનનો ઇલેક્ટ્રોન એ કોનો ગણાય, સીએલનું, અને હાઇડ્રોજને ઇલેક્ટ્રોન શું કર્યો કહેવાય, ગુમાવ્યો કહેવાય, કારણ કે હાઇડ્રોજન કરતાં સીએલની છે એ વિદ્યુત ઋણતા કેવી છે, તો એની વિદ્યુત ઋણતા છે એ કેવી હોય, તો એની વિદ્યુત ઋણતા વધુ હોય, એટલે સહસંયોજક બંધના ઇલેક્ટ્રોન, એટલે આ બે ઇલેક્ટ્રોન, તો એ સહસંયોજક બંધના ઇલેક્ટ્રોન છે એ કોના હોય છે, તો કે વધુ વિદ્યુત ઋણમય તત્વના હોય છે, તો હાઇડ્રોજન કરતાં સીએલની વિદ્યુત ઋણતા વધારે, એટલે એ છે એ શું હશે, તો એના છે ઇલેક્ટ્રોન જોવા મળશે। ઓકે હાલો તો એની અંદર આપણે વાત કરીએ,
संयोजन आयनों में रहेलू तत्व शू कहू छु संयोजन संयोजन अथवा आयन में रहेलू क्यू तत्व वधु विद्युत ऋणमय तो विद्युत ऋणमय छे ते याद राखू के जाणवू हमेशा शक्य नथी तो हमेशा शक्य नथी तेथी संयोजन में अथवा आयन में रहेला कोई तत्वना ऑक्सीडेशन आंकनु मूल्य नक्की करवा કેટલાક નિયમો બનાવ્યા છે તો જો કોઈ અણુ આયન કે તત્વમાં છે બે અથવા વધુ બે થી વધુ પરમાણુ હાજર હોય તો એની અંદર છે તે તત્વનો ઓક્સિડેશન આંક તેના બધા જ પરમાણુઓના ઓક્સિડેશન આંકના સરવાળાના મૂલ્ય જેટલો હોય છે અને ઓક્સિડેશન આંકની ગણતરી માટેના જે નિયમો છે તો એની અંદર આપણે એક ઉદાહરણ આપ્યું છે કે જેમ કે આપણે એમ કીધું કે જો કોઈ અણુ આયનમાં કોઈ તત્વના બે અથવા બે થી વધુ પરમાણુઓ હાજર હોય તો એની અંદર એક ઉદાહરણ તમને આપ્યું છે Na2S2O3 અને બીજું ઉદાહરણ આપ્યું છે Cr2O7-3 તો હવે આ બંને પરમાણુઓ છે આયનો છે તો એનો ઓક્સિડેશન આંક શું કહું છું એનો ઓક્સિડેશન આંક તો એ ઓક્સિડેશન આંક તો એ ઓક્સિડેશન આંક તો એ કોના જેટલા કે બધા જ પરમાણુઓના તો બધા જ પરમાણુઓના ઓક્સિડેશન આંકના સરેરાશ મૂલ્ય જેટલું હોય છે તો બધા જ પરમાણુઓના છે એ પરમાણુઓના ઓક્સિડેશન આંકના સરેરાશ મૂલ્ય જેટલો હોય છે ઓકે હાલ તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે જે વાત કરી એ ઓક્સિડેશન આંક તો આપણો ટોપિકનું જે નામ હતું શું હતું ઓક્સિડેશન આંક તો હવે આપણે દરેક તત્વ છે એનો શું શોધવાનું છે ઓક્સિડેશન આંકની વાત કરવાની છે તો ઓક્સિડેશન આંકના નિયમો કેટલા નિયમો છે તો ઓક્સિડેશન આંકના 6 નિયમો છે કેટલા નિયમો 6 નિયમો તો જો આપણે 6 નિયમો છે એ આવતા લેક્ચરની અંદર છે એક સાથે છે આપણે શું કરશું જોઈ લેશું તો એક સાથે છે જોઈ લેશું એટલે બધા જ નિયમો છે એ બધા જ નિયમો હાલ તો એની અંદર કે ભાઈ ઓક્સિડેશન આંક છે તો એ ઓક્સિડેશન આંકના આપણે શું કર્યા છે તો ઓક્સિડેશન આંકના આપણે નિયમો છે એ નિયમો 6 નિયમોનો છે એ અભ્યાસ કરવાનો છે 1 થી 6 નિયમોનો તો એ બધા જ નિયમો છે એ આવતા એક લેક્ચરની અંદર એક સાથે સમજાવીશ એટલે તમને છે એ કોઈ પણ છે એ તત્વ આપેલું હોય તો એ તત્વની અંદર છે એ સંયોજન હોય આયન હોય તો એ આયનનો તમને શું શોધતા આવડી જાય તો એનો ઓક્સિડેશન આંક છે એ તમને શોધતા આવડી જાય બીજું કે આ ચેપ્ટર આખું હવે છે એ કોના ઉપર છે ઓક્સિડેશન આંક ઉપર જ છે તો એ ઓક્સિડેશન આંક ઉપર જ છે તો ઓક્સિડેશન આંકના છે 6 નિયમો છે એ કડકડાટ આપણે આવડવા જોઈએ
હાલો તો એ આવતા લેક્ચરની અંદર છે એ આપણે સમજશું. ઓક્સિડેશન આંક છે એ નક્કી કરવા માટેના નિયમો એકદમ સરળમાં સરળ નિયમો છે, તો એ આવતા લેક્ચરની અંદર શીખીશું. તો આજે જે આપણે ઓક્સિડેશન છે એ ઓક્સિડેશનની વાત કરી, તો એ ઓક્સિડેશન છે એ તમને બધું જ આવડવું જોઈએ. હાલો તો એની અંદર છે ઇલેક્ટ્રોન વિનિમય છે, તો એના ઉપરથી હવે આપણે સમજશું ઓક્સિડેશન.